નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, ફરી એક વખત તમારું સ્વાગત છે. આજે પણ આપણે ફંક્શન વિશે અભ્યાસ કરીશું, જે ધોરણ 10ની એક્ઝામમાં 8 માર્ક્સમાં પૂછાય છે. દરેક વિડીયોમાં જે રીતે હું કહેતો આવું છું, એ જ રીતના કે ધોરણ 10ની એક્ઝામ માટે કે ધોરણ 12ની એક્ઝામ માટે આ ખૂબ જ અગત્યનો ટોપિક ગણવામાં આવે છે. આજે અભ્યાસ કરીશું વિદ્યાર્થી મિત્રો આપણે પછીનું ફંક્શન પોઈન્ટ ઓફ ટાઈમ. વિદ્યાર્થી મિત્રો, આગળના ફંક્શન આપણે અભ્યાસ કર્યો ડ્યુરેશન ઓફ ટાઈમ. હવે ડ્યુરેશન ઓફ ટાઈમની ઓળખ હતી ફોર પ્લસ સમય, અને પ્રશ્નાર્થ વાક્ય છે હાઉ લોંગથી ઓળખ હતી. એ જ રીતના આ ફંક્શન અને તે ફંક્શન મિલતું જુલતું આવે છે. જો ખાસ ધ્યાન રાખજો, આ અને તે ફંક્શન છે એ આડાવડું નહીં કરી નાખતા. જ્યારે બ્રેકેટમાં પોઈન્ટ ઓફ ટાઈમ આપેલો હોય વિદ્યાર્થી મિત્રો, ત્યારે પેલા ફંક્શનની જેમ આમાં પણ આપણે બે પ્રકારની પેટર્નનો યુઝ કરશું, એક તો વિધાન અને પ્રશ્નાર્થ. જ્યારે વિધાન વાક્યની પેટર્ન યુઝ કરીએ ત્યારે પહેલાંની જેમ જ ખાલી સમય અને એના આગળનો શબ્દ જ ચેન્જ થશે. પહેલા મૂકશું કરતા પ્લસ હેઝ હેવ પ્લસ બીન પ્લસ બિફોર પ્લસ સિન્સ પ્લસ ટાઈમ. વિદ્યાર્થી મિત્રો, જ્યારે ડ્યુરેશન ઓફ ટાઈમમાં અહીંયા આપણે મૂકતા હતા ફોર, પોઈન્ટ ઓફ ટાઈમમાં આપણે અહીંયા મૂકશું સિન્સ. તો આ પોઈન્ટ ઓફ ટાઈમ, આ ફંક્શનની ઓળખ શું થશે? સિન્સ. એ ખાસ ધ્યાન રાખવું. હવે પ્રશ્નાર્થ વાક્યની વાત કરીએ તો અહીંયા શરૂઆતમાં આપણે પ્રશ્નાર્થ વાક્ય બનાવશું સિન્સ વેનથી. સિન્સ વેન પ્લસ હેઝ હેવ પ્લસ કરતા પ્લસ બીન પ્લસ બિફોર પ્લસ ક્વેશ્ચન માર્ક. વિદ્યાર્થી મિત્રો, જે રીતના ડ્યુરેશન ઓફ ટાઈમમાં ઓળખ હતી એ હાઉ લોંગ હતી, એ જ રીતના પોઈન્ટ ઓફ ટાઈમમાં ઓળખ છે એ સિન્સ વેન છે. અને વિધાન વાક્યમાં કમ્પલસરી સિન્સ પ્લસ ટાઈમ મૂકવું પડે છે. એક્ઝામ્પલ દ્વારા આપણે સમજવાનો પ્રયત્ન કરીએ. રાજા બ્રેકેટમાં આપેલું છે પોઈન્ટ ઓફ ટાઈમ. હવે વિદ્યાર્થી મિત્રો, આપણને એ કેવી રીતે ખબર પડે કે વિધાન વાક્યની પેટર્ન ફોલો કરવી કે પ્રશ્નાર્થ વાક્યની? હવે અહીંયા શરૂઆતમાં આપેલું છે રાજા, તો રાજા છે એ શું છે? કરતા. તો આપણને કરતા આપેલું છે તો શરૂઆતમાં કરતા વિધાન વાક્યમાં આપેલું હોય છે, એટલા માટે આપણે વિધાન વાક્યની પેટર્ન યુઝ કરીશું. તો વિધાન વાક્યમાં પહેલાં આપેલું છે કરતા, તો કરતા તરીકે આપણને આપેલું છે રાજા. રાજા પછી આપેલું છે હેઝ હેવ. આગળના વિડીયોમાં મેં તમને કીધું કે હેઝ અને હેવ કોની સાથે યુઝ કરીએ છીએ? રાજા સાથે આપણે યુઝ કરીશું. રાજા સાથે યુઝ કરશો હેઝ. હેઝ પછી આપેલું છે આપણને બીન. બીન પછી વિફોર. વિફોર એટલે ક્રિયાપદનું આઈએનજીવાળું રૂપ. રાજા હેઝ બીન પ્લેઇંગ. ત્યારબાદ આપેલું છે સિન્સ. ત્યારબાદ ટાઈમ 1947. અહીંયા આપણે મોસ્ટલી યરનો યુઝ કરીશું. ત્યારબાદ પછીનું એક્ઝામ્પલ જોઈએ. સિન્સ વેન હેવ બ્રેકેટમાં આપેલું છે પોઈન્ટ ઓફ ટાઈમ. હવે વિદ્યાર્થી મિત્રો, શરૂઆતમાં આપેલું છે સિન્સ વેન. જો સિન્સ વેન આપેલું છે એટલા માટે શરૂઆતમાં સિન્સ વેન આપેલું હોય તો આપણે પ્રશ્નાર્થ વાક્યની પેટર્નનો યુઝ કરીશું. તો પ્રશ્નાર્થ વાક્યની પેટર્નમાં પહેલાં આપેલું છે સિન્સ વેન, જે આપણને ઓલરેડી વાક્યમાં આપેલું જ છે. તો પહેલાં મૂકશું સિન્સ વેન. પછી આપેલું છે હેઝ હેવમાંથી હેવ. હવે વિદ્યાર્થી મિત્રો, હેવ કોની સાથે યુઝ કરીશું? તો કે આઈ વી યુ અને ધે સાથે હેવનો યુઝ. તો કરતા તરીકે આપણે મૂકી શકશું અહીંયા આઈ વી યુ અથવા તો ધે. તો આપણે અહીંયા મૂક્યું છે વી. ત્યારબાદ આવશે બીન. પછી આપેલું છે વી ફોર. વી ફોર એટલે ક્રિયાપદની આઈએનજીવાળું રૂપ, તો કે રીડિંગ. પછી આપેલું છે ક્વેશ્ચન માર્ક. વિદ્યાર્થી મિત્રો, હું તમને એક્સરસાઇઝમાં બે વાક્ય આપું છું. આશા રાખું છું કે તમે એ બે વાક્ય છે એ સારી રીતે સોલ્વ કરી શકો. નયન હેઝ બીન. બીજું વાક્ય
since when my father since when has my father આશા રાખું છું વિદ્યાર્થી મિત્રો કે આ બંને એક્ઝામ્પલ છે એ તમે સારી રીતે સોલ્વ કરી શકો. હું એ ફરી એક વખત આશા રાખું છું કે તમે આ ફંક્શન બંને એક્ઝામ્પલ અને પેટર્ન દ્વારા સમજી ગયા હોય. નમસ્કાર.